हाय फ्रेंड्स, हाउ आर यू? मजामा बदा? आपणे ऑर्गेनिक केमिस्ट्री फाउंडेशन छे कम्प्लीट कर्यो. नाउ वी आर स्टार्टिंग केमिकल बॉन्डिंग फाउंडेशन. वेरी वेरी इम्पोर्टंट टॉपिक फॉर 10, 11, 12 JEE एंड नीट माटे. तो आनी अंदर आपणे सिम्पल बेसिक कॉन्सेप्ट छे बधा स्टडी करवाना छे. तमारे 11, 12 छे केमिस्ट्रीमां घणी बधी वार एनो यूज़ आवशे. तो अहीं नेम ऊपर से आपने खबर पड़े कि केमिकल बॉन्डिंग है. तो हियर डिफरंट टाइप ऑफ बॉन्ड्स वी हैव टू स्टडी. केमिकल बॉन्डिंग मीन्स डिफरंट टाइप ऑफ केमिकल बॉन्ड है वी हैव टू स्टडी. तो आ रीते आपणे स्टडी करवानुं छे केमिकल बॉन्ड्स. एनी अंदर फर्स्ट बॉन्ड इज कोवेलेंट बॉन्ड. फर्स्ट आपणे क्यों स्टडी करवानुं छे? कोवेलेंट बॉन्ड. वॉट इज कोवेलेंट बॉन्ड? इक्वल शेरिंग ऑफ इलेक्ट्रॉन इज नॉन एज कोवेलेंट बॉन्ड. टू एटम से बे नो वन वन इलेक्ट्रॉन से शेरिंग थे ने बॉन्ड फॉर्म करे इट इज नॉन एज कोवेलेंट बॉन्ड. इक्वल शेरिंग ऑफ इलेक्ट्रॉन्स इट इज नॉन एज कोवेलेंट बॉन्ड. कोवेलेंट बॉन्ड है देव क्लासिफाइड टू टाइप्स. वन इज पोलार एंड अनदर इज नॉन पोलार. वन से क्यों आवशे? पोलार. अनदर से क्यों आवशे? नॉन पोलार. क्लियर? नाउ सेकंड वे हैव टू स्टडी आयोनिक बॉन्ड. आयोनिक बॉन्ड तो आयोनिक बॉन्ड छे कोनी अंदर फॉर्म था से बिटवीन केटायन एंड एनायन. हियर दिस वन इज पॉजिटिव चार्ज. पॉजिटिव चार्ज आयन इज नॉन एज केटायन एंड नेगेटिव चार्ज आयन is known as anion. Between this positive and negative charge attraction થઈને જે bond form થાય it is known as ionic bond. Between ions bond form થાય it is known as ionic bond. આપણે ડિટેલમાં છે all four type bond છે study કરવાના છે. આ ખાલી તમને hint આપી દઉં કે શું આવશે. Third, coordinate. कोवेलेंट बॉन्ड. कोऑर्डिनेट कोवेलेंट बॉन्ड. तो हियर व्हेन बॉन्ड विल फॉर्म एट दैट टाइम बोथ द इलेक्ट्रॉन्स ऑफ वन एटम कॉन्ट्रीब्यूशन ऑफ अनदर एटम इज जीरो इट इज नॉन एज कोऑर्डिनेट कोवेलेंट बॉन्ड. इट इज नॉन एज कोऑर्डिनेट कोवेलेंट बॉन्ड. अने लास्ट वन इज मेटालिक बॉन्ड. નેમ ઉપરથી જ ખબર પડશે મેટેલિક બોન્ડ એટલે શું થશે. ઇન મેટલ બોન્ડ ઇઝ ફોર્મ ઇટ ઇઝ નોન એઝ મેટેલિક બોન્ડ. મેટલમાં જે બોન્ડ ફોર્મ થાય ઇટ ઇઝ નોન એઝ મેટેલિક બોન્ડ. તો મેઇન છે આપણા ફોર ટાઈપ ઓફ બોન્ડ છે ઇન ધીસ ચેપ્ટર વી હેવ ટુ સ્ટડી. કોવેલેન્ટ બોન્ડ, આયોનિક બોન્ડ, કોઓર્ડિનેટ કોવેલેન્ટ બોન્ડ અને કયું આવશે? મેટેલિક બોન્ડ. ફર્સ્ટ છે દેટ વન ઇઝ ધ કોવેલેન્ટ બોન્ડ એટલે ઇક્વલ શેરિંગ ઓફ ઇલેક્ટ્રોન્સ ઇટ ઇઝ નોન એઝ કોવેલેન્ટ બોન્ડ. आयोनिक बॉन्ड पॉजिटिव एंड नेगेटिव चार्ज बिटवीन एट्रेक्शन था इट इज नॉन एज आयोनिक बॉन्ड. थर्ड दैट वन इज कोऑर्डिनेट कोवेलेंट बॉन्ड. बॉन्ड फॉर्म था बिटवीन टू एटम्स एट दैट टाइम ऑल द इलेक्ट्रॉन्स ऑफ बोथ द इलेक्ट्रॉन्स ऑफ टू इलेक्ट्रॉन्स ऑफ वन एटम कॉन्ट्रीब्यूशन ऑफ अनदर इज जीरो इट इज नॉन एज कोऑर्डिनेट कोवेलेंट बॉन्ड. अने लास्ट मेटल ની અંદર જે બોન્ડ ફોર્મ થાય ઇટ ઇઝ નોન એઝ મેટેલિક બોન્ડ. તો ફર્સ્ટ આપણે કયું અત્યારે સ્ટાર્ટ કરીએ છીએ? આયોનિક બોન્ડ. ઓકે, ઇન્ટ્રોડક્શન. મોસ્ટ ઓફ ધ એલિમેન્ટ એક્ઝિસ્ટ ઇન ધ કમ્બાઇન્ડ સ્ટેટ ઇન ધ ફોર્મ ઓફ ધ મોલિક્યુલ્સ. મોસ્ટ ઓફ ધ એલિમેન્ટ્સ, એલિમેન્ટ્સ એટલે શું થશે? સિંગલ હાઇડ્રોજન, ઓક્સિજન, નાઇટ્રોજન, એ રીતે આપણે જે પિરિયોડિક ટેબલમાં ઇન્ડિકેટ કરીએ છીએ, દે આર નોન એઝ એલિમેન્ટ્સ એન્ડ દે આર ઓર એટમ્સ. સિંગલ કમ્બાઇન થાય એટલે શું થઈ જશે? મોલિક્યુલ્સ. અને ઘણા બધા કમ્બાઇન થાય તો શું કહેવાશે? કમ્પાઉન્ડ. હું સિંગલ છું તો શું કહેવાશે? એટમ. મેરેજ કરી લઉં તો શું થઈ જાય? મોલિક્યુલ. અને પછી છે આખી ટીમ બનતી જાય તો એ શું થઈ જશે? કમ્પાઉન્ડ. તો અહીંયા જે છે એટમ છે એ છે ફ્રી સ્ટેટમાં નહીં હોય. મોસ્ટ ઓફ એટમ છે કયા સ્ટેટમાં હશે? મોલિક્યુલ્સમાં. બીજા સાથે એટેચ થઈ જશે. ઇટ મે બી સેમ એલિમેન્ટ ઓર ડિફરન્ટ એલિમેન્ટ. ઓનલી ઇન કેસ ઓફ વેરી ફ્યુ એલિમેન્ટ્સ નેમ્ડ નોબલ ગેસીસ ધ એટમ હેઝ એન ઇન્ડિપેન્ડન્ટ એક્ઝિસ્ટન્સ.
खास ध्यान रखो नॉबल गैसेस हूँ फर्स्ट अत्यारे तमने एक्सप्लेन करूँ छू कारण के आ घनी बधी वार आपणा नो यूज थशे। वॉट इज नॉबल गैसेस और वीच आर द इनर्ट गैसेस कोई ने खबर छे? ओके वेरी गुड। तो आपणे पीरियोडिक टेबल छे एनी अंदर आवी गयुं छे पीरियोडिक टेबल। इन पीरियोडिक टेबल 18 ग्रुप लास्ट ग्रुप 18 ग्रुप पीरियोडिक टेबल तमारे आवी गयुं छे नाइन स्टैंडर्ड में। एनी अंदर आखा जे पीरियोडिक टेबल छे एनी अंदर डिफरेंट ग्रुप्स छे आपणे कर्या छे 13 14 बधा ई रीते। तो एनी अंदर जे लास्ट ग्रुप छे इट इज नोन एज 18 ग्रुप। अने 18 ग्रुप एलिमेंट्स छे ते आर हीलियम नियोन आर्गोन क्रिप्टॉन ज़ेनॉन एंड रेडॉन। हीलियम नियोन आर्गोन क्रिप्टॉन ज़ेनॉन एंड रेडॉन आखू पीरियोडिक टेबल छे तमारे लर्न होवू जोईए। हूँ पीरियोडिक टेबल नो वन फाउंडेशन में लेक्चर लईश एमां तमने आखू लर्न करावी दईश। तो अत्यारे आपणे 18 ग्रुप एलिमेंट्स छे लर्न करीए। हीना और करीना कई रीते याद राखवानुं छे? हीना और करीना जेरोक्स रवीना। हीना और करीना जेरोक्स रवीना। हीलियम नियोन आर्गोन क्रिप्टॉन ज़ेनॉन रेडॉन एलिमेंट्स ना नेम कई रीते छे? हीलियम नियोन आर्गोन क्रिप्टॉन ज़ेनॉन एंड रेडॉन कई रीते याद रखवानुं? हीना और करीना जेरोक्स रवीना। હવે એના એટોમિક નંબર છે હું લખું 2, 8, 18, 36, 54, 86। તો 2, 8, 18, 36, 54, 86 કોન્ફિગરેશન ચેક કરી લઈએ તો હિલિયમ 2 નંબર એટલે શું થશે 1s2। નિયોન છે કયો નંબર આવશે 10 નંબર 1s2 2s2 2p6 થઈ ગયા 10 ઇલેક્ટ્રોન 18 1s2 2s2 2p6 3s2 3p6 આપણે ઓર્બિટલ્સમાં ઇલેક્ટ્રોન છે એરેન્જ કરીએ પણ ઓર્બિટમાં આપણે એરેન્જ કરીએ તો કેટલા આવશે 10 છે એટલે 2 અને આઉટરમોસ્ટમાં 8 એટલે આઉટરમોસ્ટ ઓર્બિટલ કેવી થઈ જશે કમ્પ્લીટલી ફેલ। એવી રીતે આની અંદર જે છે આપણે લઈએ છે તો એની અંદર બધાની અંદર આઉટરમોસ્ટ ઓર્બિટલ છે એ કેવી થશે કમ્પ્લીટલી ફેલ થશે। તો અહીંયા જે છે એ 3p છે અહીંયા આપણે લઈએ તો કોન્ફિગરેશન આખું લખો તો લાસ્ટ કઈ આવશે 4p6 ઝેનોનમાં 5p6 આની અંદર લાસ્ટ 6p6। તો બધાની આઉટરમોસ્ટ ઓર્બિટલ છે એ કઈ આવે છે પી ઓર્બિટલ અને પી ઓર્બિટલમાં મેક્સિમમ વી કેન ફિલ ઇલેક્ટ્રોન્સ આર 6 તો 6 ઇલેક્ટ્રોન આવે છે તો બધાની આઉટરમોસ્ટ ઓર્બિટલ કેવી છે કમ્પ્લીટલી ફિલ એક્સેપ્ટ હિલિયમ એટલે આનું જનરલ કોન્ફિગરેશન લખે છે તો NH2NP6 એ બધા પી ઓર્બિટલ જ બધાની આઉટરમોસ્ટ છે અને એ કેવી આવશે કમ્પ્લીટલી ફિલ કમ્પ્લીટલી ફિલ છે એટલે ઇલેક્ટ્રોન છે એ ગેને નહીં કરે અને ડોનેટે નહીં કરે નેવર ઇલેક્ટ્રોન છે એક્સેપ્ટ ઓર ડોનેટ તો એ ન્યુટ્રલ હશે ઓલવેઝ એની ટેન્ડન્સી કેવી હશે ઇલેક્ટ્રોન એક્સેપ્ટે નહીં કરે અને ડોનેટે નહીં કરે બિકોઝ આઉટરમોસ્ટ ઓર્બિટલ ઇઝ કમ્પ્લીટલી ફેલ્ડ આ બધા જ એલિમેન્ટ્સ છે એની આઉટરમોસ્ટ ઓર્બિટલ છે એ કેવી છે કમ્પ્લીટલી ફેલ કમ્પ્લીટલી ફેલ છે એટલે ઇલેક્ટ્રોન છે એ એક્સેપ્ટ નહીં કરે ડોનેટ નહીં કરે સો ધે આર નોન એઝ ઇનર્ટ એલિમેન્ટ્સ ઓર ઇનર્ટ ગેસીસ ઓર નોબલ ગેસીસ આની આઉટરમોસ્ટ ઓર્બિટલ છે એ કમ્પ્લીટલી ફિલ છે એટલે એ શું કરશે ઇલેક્ટ્રોન ડોનેટે નહીં કરે અને એક્સેપ્ટે નહીં કરે સો દે આર નોન એઝ ઇનર્ટ ઓર ધ નોબલ ગેસીસ ક્લિયર તો આ જનરલી આ લોકો છે એ બોન્ડ ફોર્મ નહીં કરે એ એલિમેન્ટ ફોર્મમાં જશે એટમ્સ તરીકે જશે બટ રિમેનિંગ બધા એલિમેન્ટ્સ છે એ શું થશે મોલિક્યુલ ફોર્મમાં હશે કમ્પાઉન્ડ ફોર્મમાં હશે એ બોન્ડ ફોર્મ કરીને એની આઉટરમોસ્ટ ઓર્બિટલ છે એ કમ્પ્લીટલી ફિલ કરે ઓર કમ્પ્લીટલી વેકેન્ટ કરીને કેવું થઈ જશે સ્ટેબલ થઈ જશે ક્લિયર તો ખાસ યાદ રાખજો નોબલ ગેસ ઓર નોબલ એલિમેન્ટ્સ એટલે કયું ગ્રુપ આવશે 18 ગ્રુપ 18 ગ્રુપ એલિમેન્ટ્સ હિના ઓર કરીના ઝેરોક્સ રવિના હિલિયમ નિયોન આર્ગોન ક્રિપ્ટોન ઝેનોન એન્ડ રેડોન આ બધાની આઉટરમોસ્ટ ઓર્બિટલ છે કેવી છે કમ્પ્લીટલી ફેલ સો ઇલેક્ટ્રોન છે ડોનેટે નહીં કરે અને એક્સેપ્ટે નહીં કરે સો દે આર નોન એઝ ઇનર્ટ ઓકે
Now first we have to study ionic bond. The cation and anion are held together by the electrostatic force of attraction. Oppositely charge as a cation, apne su kidu positive charge. Anion etle negative charge. And electrostatic force thi be attract thase. And that one is known as the ionic bond. It is known as ionic bond. Detail ma explain karu shu. Ionic bond che koni andar form thai che NaCl. तो आपने जो ही लिया सोडियम एटॉमिक नंबर क्यों था से 11 तो एमा इलेक्ट्रॉन छे 281 ऑर्बिट आपने ले लिया छे तो फर्स्ट ऑर्बिट में केला इलेक्ट्रॉन आवसे 2 सेकंड में 8 और आउटर मोस्ट में 1 ओके हवे जेटलो एनो एटॉमिक नंबर होय पीरियोडिक टेबल छे एनी अंदर सोडियम छे एनो एटॉमिक नंबर केटलो छे 11 तो जेटलो एनो एटॉमिक नंबर हो एटला जेनी अंदर शू हो प्रोटॉन्स एटला जेनी अंदर न्यूट्रॉन्स और एटला जेनी अंदर शू हो इलेक्ट्रॉन तो अहीं सोडियम छे एनो नॉर्मल कंडीशन में एनी अंदर प्रोटॉन छे ई केटला आवशे 11 न्यूट्रॉन ऑल्सो 11 एंड इलेक्ट्रॉन्स आर ऑल्सो 11 प्रोटॉन एंड न्यूट्रॉन छे ई क्या छे ना न्यूक्लियस में होय एलिमेंट ना तो अहीं आपणे न्यूक्लियस छे एनी अंदर आपणे राखी दईए प्रोटॉन केटला आवशे 11 प्रोटॉन અને ન્યુટ્રોન ને કેટલા આવશે 11 એને આપણે ક્યાં રાખશું ન્યુક્લિયસમાં તો આ રીતે ન્યુક્લિયસમાં 11 પ્રોટોન એન્ડ 11 ન્યુટ્રોન ઇલેક્ટ્રોન્સ આર મૂવિંગ એરાઉન્ડ ધ ન્યુક્લિયસ ફર્સ્ટ ઓર્બિટ છે એની અંદર કેટલા આવશે 2 ઇલેક્ટ્રોન સેકન્ડમાં 8 ઇલેક્ટ્રોન અને લાસ્ટ આઉટર મોસ્ટ ઓર્બિટ એને આપણે વેલેન્સ ઓર્બિટ કીધું છે એની અંદર કેટલા ઇલેક્ટ્રોન છે 1 તો અહીંયા એની આઉટર મોસ્ટ ઓર્બિટ છે એ કમ્પ્લીટ થવા માટે ઇલેક્ટ્રોન એને ગેઇન કરવા પડે ઓર ડોનેટ કરવો પડે તો 1 ઇલેક્ટ્રોન છે ડોનેટ કરવું એના માટે કેવું થઈ જશે ઈઝી થઈ જશે તો આ 1 ઇલેક્ટ્રોન છે કેવું કરી નાખશે ડોનેટ કરે એટલે ઓર્બિટલ કેવી થઈ જશે વેકન્ટ થઈ જશે અને અહીંયા 28 આ ઓર્બિટલ આઉટમોસ્ટ થઈ ગઈ અને કેવી થઈ ગઈ કમ્પ્લીટલી ફિલ થઈ ગઈ કમ્પ્લીટલી ફિલ થઈ ગઈ એટલે કેવું થઈ જશે સ્ટેબલ થઈ જશે હવે ખાસ જોજો ઇનિશિયલ હજી આ ઇલેક્ટ્રોન એને ડોનેટ નથી કર્યો હજી ઇલેક્ટ્રોન છે એને ડોનેટ નથી કર્યો કેટલા ઇલેક્ટ્રોન છે 1 તો આની અંદર અત્યારે પ્રોટોન છે એ કેટલા છે 11 તો પોઝિટિવ ચાર્જ કેટલો થશે પ્લસ 11 ન્યુટ્રોન છે એની અંદર કેટલા છે 11 પણ ન્યુટ્રોન નો ચાર્જ અને ઇલેક્ટ્રોન છે એ કેટલા છે એની પાસે 11 ઇલેક્ટ્રોન ચાર્જ નેગેટિવ હોય એટલે નેગેટિવ ચાર્જ એ કેટલો થશે માઇનસ 11 તો પ્લસ 11 માઇનસ 11 એટલે કેવું થઈ જશે 0 મીન્સ નો ચાર્જ ઇલેક્ટ્રોન છે અને અત્યારે સોડિયમ ઉપર છે કેવું આવશે નો ચાર્જ હવે એની આઉટરમોસ્ટ ઓર્બિટલમાંથી 1 ઇલેક્ટ્રોન છે એ ડોનેટ કરે તો આ 1 ઇલેક્ટ્રોન છે અહીંયાથી રિમૂવ થઈ ગયો એટલે ઓર્બિટ છે એ કેવી થઈ ગઈ વેકન્ટ થઈ ગઈ તો હવે આપણે જોઈએ ખાસ ધ્યાન રાખજો પ્રોટોન તો કેટલા આવશે રિમેન 11 ઓનલી ન્યુટ્રોન તો નો ચાર્જ એટલે 0 અને ઇલેક્ટ્રોન છે એ કેટલા થઈ ગયા 10 થઈ ગયા 1 ઇલેક્ટ્રોન ડોનેટ કર્યો એટલે 1 ઇલેક્ટ્રોન રિમૂવ થઈ ગયો તો નંબર ઓફ ઇલેક્ટ્રોન્સ અત્યારે એની પાસે કેટલા છે 10 તો નેગેટિવ ચાર્જ છે એની અંદર કેટલો આવશે માઇનસ 10 તો પ્લસ 11 એન્ડ માઇનસ 10 એટલે આ કેટલું થઈ જશે પ્લસ 1 તો અહીંયા જે છે ચાર્જ છે સોડિયમ ઉપર કેવો આવશે પ્લસ 1 એટલે આપણે એને અહીંયા શું કહીએ છીએ એને પ્લસ 1 સોડિયમ 1 ઇલેક્ટ્રોન છે ડોનેટ કરે એટલે કયો ચાર્જ થશે પ્લસ 1 એની એલિમેન્ટ માટે ઉપર પ્લસ 1 લખ્યું હોય તો એનો ઇન્ડિકેટ શું કરે છે 1 ઇલેક્ટ્રોન છે અને શું કર્યું છે ડોનેટ કર્યું છે સપોઝ આ રીતે લખ્યું હોય એમજી પ્લસ 2 એનો મિનિંગ શું થશે મેગ્નેશિયમ જે એલિમેન્ટ છે એ કેટલા ઇલેક્ટ્રોન ડોનેટ કરે છે 2 એટલે એના ઉપર ચાર્જ છે એ કેટલો આવશે પ્લસ 2 હું આ રીતે લખું એલ્યુમિનિયમ પ્લસ 3 તો એનો મિનિંગ શું થશે એલ્યુમિનિયમ છે
એને કેટલા ઇલેક્ટ્રોન ડોનેટ કર્યા છે? 3. ઓનલી એલ્યુમિનિયમ લખું તો શું થશે? એને ઇલેક્ટ્રોન ડોનેટ નથી કર્યું અને એક્સેપ્ટ નથી કર્યું. તો આના ઉપરથી એવું કહી શકાય કે એની એલિમેન્ટ વેન ડોનેટ ઇલેક્ટ્રોન એટ ધેટ ટાઈમ ઇટ એક્વાયર પોઝિટિવ ચાર્જ. એની એલિમેન્ટ છે, ઇલેક્ટ્રોન ડોનેટ કરે એટલે એને પોતાને કયો ચાર્જ આવશે? આ રીતે કેલ્ક્યુલેટ કરીએ તો પોઝિટિવ. 1 ઇલેક્ટ્રોન ડોનેટ કરે તો +1, 2 ઇલેક્ટ્રોન ડોનેટ કરે તો +2, 3 ઇલેક્ટ્રોન ડોનેટ કરે તો +3. ક્લિયર? નાવ સીએલ માઇનસ. હવે આપણે ક્લોરિન લઈએ છીએ. ક્લોરિન એટોમિક નંબર કેટલો થશે? 17. તો આપણે ઓર્બિટમાં ઇલેક્ટ્રોન એરેન્જ કરીએ તો 2, 8, and 7. આઉટરમોસ્ટમાં કેટલા ઇલેક્ટ્રોન છે? 7. પ્રોટોન છે આની અંદર કેટલા થશે? 17. એટલા જ ન્યુટ્રોન હોય, ન્યુટ્રોને કેટલા થશે? 17. અને ઇલેક્ટ્રોન છે એ કેટલા થશે? 17. ક્લિયર? પ્રોટોન એન્ડ ન્યુટ્રોન તો ક્યાં આવશે? ન્યુક્લિયસમાં, સેન્ટરમાં આવશે એટમના. કેટલા પ્રોટોન છે? 17 પ્રોટોન અને 17 ન્યુટ્રોન્સ. તો આપણે જે છે એ સર્કલ ફોર્મ કરી નાખીએ. ઓકે, હવે ઇલેક્ટ્રોન્સ છે આપણે એમાં એરેન્જ કરી દઈએ. ફર્સ્ટ ઓર્બિટ છે એની અંદર કેટલા ઇલેક્ટ્રોન છે? 2. સેકન્ડમાં 8 અને આમાં 7 ઇલેક્ટ્રોન. 2, 8 અને કેટલા આવશે? 7 ઇલેક્ટ્રોન. ટોટલ કેટલા થશે? 17. ક્લિયર? ચાર્જ આપણે ગણી લઈએ. અત્યારે નોર્મલ કન્ડિશન છે ને, ઇલેક્ટ્રોન ડોનેટે નથી કર્યું અને એક્સેપ્ટે નથી કર્યું. તો પ્રોટોન્સ જે છે એ કેટલા આવશે? 17, એટલે +17 ચાર્જ. ન્યુટ્રોન 17 બટ નો ચાર્જ. અને ઇલેક્ટ્રોન્સ આર ઓલ્સો 17, એટલે ચાર્જ કેટલો આવશે? -17. તો આ જે છે એ કેવું થઈ જશે? ન્યુટ્રલ, નો ચાર્જ. હવે આની આઉટરમોસ્ટ ઓર્બિટરમાં કેટલા ઇલેક્ટ્રોન છે? 7. તો એની ટેન્ડન્સી શું હશે? 1 ઇલેક્ટ્રોન એક્સેપ્ટ કરવાની. 1 ઇલેક્ટ્રોન છે એ કોકનો બૂચ મારવાની ટેન્ડન્સી હશે. તો એ આ જે સોડિયમે 1 ઇલેક્ટ્રોન રિલીઝ કર્યો, એ જે છે 1 ઇલેક્ટ્રોન છે અહીંયા ક્લોરિન છે એ શું કરી લેશે? એક્સેપ્ટ કરી લેશે. તો અહીંયા 1 ઇલેક્ટ્રોન છે આઉટરમોસ્ટ ઓર્બિટલમાં એડ થઈ જાય તો ટોટલ ઇલેક્ટ્રોન્સ છે એ કેટલા થઈ જાય? 8. 8 થઈ જાય એટલે આઉટરમોસ્ટ ઓર્બિટલ છે એ કેવી થઈ ગઈ? કમ્પ્લીટલી ફિલ. અને એ કેવું થઈ જશે? સ્ટેબલ. અહીંયા 1 ઇલેક્ટ્રોન ડોનેટ કર્યો એટલે આઉટરમોસ્ટમાં 8 થઈ ગયા, એટલે કેવું થઈ ગયું? સ્ટેબલ. ઇનર્ટ કોન્ફિગરેશન છે એને થઈ જશે. આપણે કહ્યું ઇનર્ટ એટલે આઉટરમોસ્ટ ઓર્બિટલ કેવી થઈ જઈએ? કમ્પ્લીટલી ફિલ્ડ. હવે ચાર્જ જોઈ લઈએ. ખાસ મને તમને એ શીખવાડવાનું છે. પ્રોટોન તો કેટલા છે? 17. તો ચાર્જ કેટલો આવશે? +17. ન્યુટ્રોન, નો ચાર્જ. અને ઇલેક્ટ્રોન્સ છે અહીંયા આપણી પાસે કેટલાથી આવે? 17 હતા, 1 ઇલેક્ટ્રોન છે એને ગામમાંથી પૂછ માર્યો અથવા તો ગેઇન કર્યો, એટલે નંબર ઓફ ઇલેક્ટ્રોન્સ કેટલા થઈ ગયા? 18. તો નેગેટિવ ચાર્જ જે છે એ કેટલું આવશે? -18. તો +17 -18 એટલે કેવું થઈ ગયું? -1. તો અહીંયા ચાર્જ છે એ કેવો આવશે? -1. તો આપણે અહીંયા લખીએ તો સીએલ છે એ શું લખાશે? -1. નાવ આ પોઝિટિવ અને નેગેટિવ ચાર્જ, પોઝિટિવ ચાર્જને આપણે શું કીધું છે? કેટાયન. પોઝિટિવ ચાર્જને શું કહેવાય? કેટાયન. ખાસ યાદ રાખજો, કેટરીનાનો ભાઈ એવું ન આવ્યો પાછા. આ શું થઈ જશે? કેટાયન. આને શું કહેવાશે? એનાયન. બે ઓપોઝિટલી ચાર્જ છે એટલે બે વચ્ચે શું થશે? એટ્રેક્શન થશે. હવે તમે આમ થિંક કરો કે આ બે એટમ છે આમ એકબીજાની નિયર આવતા હોય તો આ ઓર્બિટલમાં ઇલેક્ટ્રોન્સ છે, આની ઓર્બિટમાં ઇલેક્ટ્રોન છે, તો બે વચ્ચે શું થવું જોઈએ? રિપલ્સન. બટ આ એટ્રેક્શન મોર છે તો હિયર એટ્રેક્ટિવ ફોર્સ ઇઝ મોર ધેન ધ રિપલ્સિવ ફોર્સ. રિપલ્સિવ ફોર્સ કરતાં એટ્રેક્ટિવ ફોર્સ કેવો છે? મોર છે. એટલે એને +NCl- એટ્રેક્ટ થઈને શું ફોર્મ થઈ જશે? NaCl. સોલ્ટ આપણું ફોર્મ થઈ જશે. આ પોઝિટિવ ચાર્જ હોય, આ કેવું હશે? નેગેટિવ. અને આપણે શું કહીએ છીએ? સોલ્ટ.
અને આ બેની વચ્ચે જે બોન્ડ ફોર્મ થશે કયો બોન્ડ ફોર્મ થશે આયોનિક બોન્ડ ઇલેક્ટ્રોસ્ટેટિક ફોર્સથી ઓપોઝિટલી ચાર્જ ઓર કેટાયન એનાયન જે એટ્રેક્ટ થાય અને જે બોન્ડ ફોર્મ કરે ઇટ ઇઝ નોન એઝ આયોનિક બોન્ડ ઇટ ઇઝ નોન એઝ આયોનિક બોન્ડ ક્લિયર હજી મારે એક ટર્મ તમને અહીંયા એક્સપ્લેન કરવાની છે અત્યારે અહીંયા સોડિયમ છે ન્યુટ્રલ હતો એટલે એમાંથી ઇલેક્ટ્રોન છે રિલીઝ થયો ત્યારે આની અંદર છે એનર્જી ચેન્જ થયો હશે અહીંયા ઇલેક્ટ્રોન આને ન્યુટ્રલ હતો ક્લોરિન ઇલેક્ટ્રોન એની અંદર એન્ટર થયો એટલે એનર્જી ચેન્જ થશે શું ચેન્જ થાય હું તમને પીરિયોડિક ટેબલમાં એક્સપ્લેન કરીશ અહીંયા એનર્જી છે આપણે સપ્લાય કરવી પડશે અહીંયા એનર્જી છે એ શું થશે રિલીઝ થશે પાછું બે વચ્ચે બોન્ડ ફોર્મ થાય એટ ધેટ ટાઈમ ઓલ્સો એનર્જી ચેન્જ તો આ ન્યુટ્રલ સોડિયમ ન્યુટ્રલ ક્લોરિન ન્યુટ્રલ સોડિયમ ઇઝ કન્વર્ટ ઇન ટુ એનએ પ્લસ ન્યુટ્રલ ક્લોરિન ઇઝ કન્વર્ટ ઇન ટુ સીએલ માઇનસ એન્ડ એનએ પ્લસ એન્ડ સીએલ માઇનસ વચ્ચે એટ્રેક્શન થઈને બોન્ડ ફોર્મ થાય આ એન્ટાયર પ્રોસિજરની અંદર જે એનર્જી ચેન્જ થશે ઇટ ઇઝ નોન એઝ લેટાઇસ એન્થાલ્પી ઓર લેટાઇસ એનર્જી ક્લિયર ખાસ યાદ રાખજો વર્ડ કયું છે લેટાઇસ એન્થાલ્પી ઓર લેટાઇસ એનર્જી ક્લિયર ખાસ યાદ રાખજો ઓકે આ એન્ટાયર પ્રોસેસ થયું સોડિયમ ન્યુટ્રલ છે એમાંથી કેટાઇન ફોર્મ થયું સીએલ ન્યુટ્રલમાંથી એનાયન ફોર્મ થયું બેની વચ્ચે એટ્રેક્શન થઈને બોન્ડ ફોર્મ થયો એ આખી પ્રોસેસમાં જે એન્ટાયર પ્રોસેસમાં જેટલી એનર્જી ચેન્જ થાય ઇટ ઇઝ નોન એઝ લેટાઇસ એન્થાલ્પી ઓર લેટાઇસ એનર્જી ક્લિયર એની ડાઉટ્સ અને આ કયો બોન્ડ ફોર્મ થશે આયોનિક બોન્ડ હવે એની પોઝિટિવ અને નેગેટિવ આયન વચ્ચે જે બોન્ડ ફોર્મ થાય ઇટ ઇઝ નોન એઝ આયોનિક બોન્ડ ક્લિયર નાવ આપણે આનો વિડીયો છે એ જોઈ લઈએ એની અંદર કોવેલેન્ટ બોન્ડ એન્ડ આયોનિક બોન્ડ બોથ એ લોકો એક્સપ્લેન કરે છે ઓકે A chlorine atom has 17 electrons, with the outer level holding 7 electrons. When sodium and chlorine combine, the sodium atom loses 1 electron and the chlorine atom gains it. Thus, the chlorine ion formed is stable with 8 electrons in its outer level and has a negative charge. Sodium has lost the 1 electron that was in its third energy level. Thus, the sodium ion has a positive charge and is stable. Sometimes atoms combine by sharing electrons to form covalent bonds. Hydrogen gas exists in nature as diatomic molecules. Two hydrogen atoms share electrons with each other. The electrons move around the nuclei of both atoms. When two hydrogens share electrons with oxygen, they form covalent bonds to produce a molecule of water. Each hydrogen atom shares one electron with the single oxygen atom. Now, આપણે કોવેલેન્ટ બોન્ડ છે એનો કોન્સેપ્ટ છે એ આપણે સમજીએ છીએ તો એની અંદર એ લોકો ઓક્ટેટ રૂલ આપ્યો છે ઇટ સ્ટેટ્સ that the atoms of the elements have the tendency to attain the nearest inert gas configuration either by the transfer of the electron or by the sharing of electron. Octet એટલે outermost માં કેટલા ઇલેક્ટ્રોન ટ્રાય થશે 8 ઇલેક્ટ્રોન ઓર ઇનર્ટ આપણે જે ઇનર્ટ કીધું હિલિયમ નિયોન આર્ગોન ક્રિપ્ટોન ઝેનોન રેડોન એના જેવું કોન્ફિગરેશન કરવાની ટ્રાય કરશે કઈ રીતે કરશે ઇલેક્ટ્રોન છે ટ્રાન્સફર થાય ડોનેટ કરે ઓર એક્સેપ્ટ કરે તો કયો બોન્ડ ફોર્મ થઈ જશે આયોનિક બોન્ડ અને શેરિંગ ઓફ ઇલેક્ટ્રોન તો કયો બોન્ડ ફોર્મ થઈ જશે કોવેલેન્ટ બોન્ડ તો ઇક્વલ શેરિંગ ઓફ ઇલેક્ટ્રોન ઇટ ઇઝ નોન એઝ કોવેલેન્ટ બોન્ડ વન ઇલેક્ટ્રોન છે વન એટમનો અને અનધર એટમનો વન ઇલેક્ટ્રોન ઇક્વલ શેરિંગથી બોન્ડ ફોર્મ થાય ઇટ ઇઝ નોન એઝ કોવેલેન્ટ બોન્ડ તો આપણે એના માટે જે છે લુઇસ સ્ટ્રક્ચર છે આપણે શીખવું પડશે લુઇસ ડોટ રિપ્રેઝન્ટેશન કહેવામાં આવે છે ઇલેક્ટ્રોન છે આપણે ડોટથી રિપ્રેઝન્ટ કરીએ છીએ ઇટ ઇઝ નોન એઝ લુઇસ ડોટ રિપ્રેઝન્ટેશન તો પહેલાં આપણે છે એટમ્સ છે ઓર એલિમેન્ટ છે એનું ડોટ રિપ્રેઝન્ટેશન છે આપણે શીખી લઈએ પછી એની અંદર બોન્ડ ફોર્મેશન છે આપણે શીખશું ઇટ ઇઝ નોન એઝ લુઇસ સ્ટ્રક્ચર તો પહેલાં આપણે લુઇસ ડોટ રિપ્રેઝન્ટેશન થઈ શકીએ છીએ એકદમ સિમ્પલ છે ઓકે હાઇડ્રોજન માટે આપણે લખીએ
तो हाइड्रोजन एटॉमिक नंबर इज वन, हाइड्रोजन छे एनो एटॉमिक नंबर क्यों था से वन। तो एना आउटरमोस्ट ऑर्बिटल ना जे इलेक्ट्रॉन रिप्रेजेंट करवाना, जे लुईस डॉट रिप्रेजेंटेशन मेथड छे एनी अंदर आउटरमोस्ट ऑर्बिटल इलेक्ट्रॉन्स ओनली वी हैव टू रिप्रेजेंट। खास याद रखो आउटरमोस्ट ऑर्बिट ना, आउटरमोस्ट ऑर्बिट ना इलेक्ट्रॉन छे वी हैव टू रिप्रेजेंट। तो हाइड्रोजन छे मा तो आउटरमोस्ट क्यों के फर्स्ट क्यों, एमा केटला इलेक्ट्रॉन छे वन, तो वन इलेक्ट्रॉन छे आपणे रिप्रेजेंट करवानो आ रीते डॉट थी। तो आनो लुईस डॉट रिप्रेजेंटेशन कहवाय। हीलियम एटॉमिक नंबर केटलो थशे, टू, तो आउटरमोस्ट क्यों के फर्स्ट ऑर्बिट क्यों में केटला इलेक्ट्रॉन हशे, टू, तो टू इलेक्ट्रॉन छे वी हैव टू रिप्रेजेंट। आ रीते सिंगल लखाय अथवा तो कम्बाइन यू केन राइट हियर। हवे आपणे मजा आवशे, लिथियम एटॉमिक नंबर थ्री, तो फर्स्ट ऑर्बिट में टू और आउटरमोस्ट में वन, वेलेंस और आउटरमोस्ट ना इलेक्ट्रॉन आपणे रिप्रेजेंट करवाना डॉट रिप्रेजेंटेशन में। तो अत्यारे आ लिथियम माटे आउटरमोस्ट में केटला इलेक्ट्रॉन छे वन, तो लिथियम माटे रिप्रेजेंट कई रीते थशे, आ रीते वन इलेक्ट्रॉन। क्लियर? लिथियम पछी क्यों हशे, हाइड्रोजन, हीलियम, लिथियम, बेरेलियम, फोर नंबर, तो इलेक्ट्रॉन्स आर टू एंड टू, तो आउटरमोस्ट है अंदर केटला इलेक्ट्रॉन छे टू, तो बेरेलियम में केटला इलेक्ट्रॉन आवशे टू, वन एंड टू। बोरोन फाइव नंबर, एंड आउटरमोस्ट में फर्स्ट ऑर्बिट में टू, आउटरमोस्ट में थ्री, टू प्लस थ्री केटला थई गया फाइव, आउटरमोस्ट ऑर्बिट इलेक्ट्रॉन ओनली वी हैव टू रिप्रेजेंट इन द लुईस डॉट रिप्रेजेंटेशन। तो अहीं केटला इलेक्ट्रॉन छे थ्री, तो बोरोन ना थ्री इलेक्ट्रॉन वी हैव टू रिप्रेजेंट, वन टू थ्री। क्लियर? कार्बन लईए एटॉमिक नंबर सिक्स, फर्स्ट ऑर्बिट में टू और सैकंड में केटला आवशे फोर, तो फोर इलेक्ट्रॉन छे आउटरमोस्ट ऑर्बिट में थशे, वेलेंस ऑर्बिट, आउटरमोस्ट ऑर्बिट ने आपणे शुं कहे छे वेलेंस ऑर्बिट, એમાં કેટલા ઇલેક્ટ્રોન છે ફોર, તો આપણે આ રીતે એનું રિપ્રેઝન્ટ થશે વન ટુ થ્રી ફોર। એના ઉપરથી જ મેં આ ઓર્ગેનિકમાં એક્સપ્લેન કર્યું હતું કાર્બન વેલેન્સી કેટલી થશે ફોર, કારણ કે ફોર અનપેર ઇલેક્ટ્રોન છે, બીજા ફોર ઇલેક્ટ્રોન એક્સેપ્ટ કરે એટલે કેટલા ઇલેક્ટ્રોન થઈ જાય એઇટ, ઓક્ટેટ ફોલો થઈ ગયું, ઇટ ઇઝ નોન એઝ ઓક્ટેટ રૂલ। ઓકે, નાઇટ્રોજન સેવન નંબર, તો ઇલેક્ટ્રોન્સ ટુ એન્ડ ફાઇવ, તો આઉટરમોસ્ટ ઓર્બિટ વેલેન્સ ઓર્બિટમાં કેટલા ઇલેક્ટ્રોન આવશે ફાઇવ, તો અહીં કઈ રીતે રિપ્રેઝન્ટ થશે નાઇટ્રોજન વન ટુ થ્રી ફોર એન્ડ ફાઇવ। ઓકે, ઓક્સિજન એટ નંબર, તો ઇલેક્ટ્રોન્સ ટુ એન્ડ સિક્સ, તો અહીં ઓક્સિજનમાં વન ટુ થ્રી ફોર ફાઇવ અને અહીંયા હું પેરિંગ કરું સિક્સ, તો આ રીતે કેટલા ઇલેક્ટ્રોન થઈ ગયા સિક્સ। ફ્લોરિન કયો આવશે નાઇન નંબર, તો ઇલેક્ટ્રોન્સ ટુ એન્ડ સેવન, આઉટરમોસ્ટમાં કેટલા ઇલેક્ટ્રોન આવશે સેવન, તો આપણે સેવન ઇલેક્ટ્રોન છે રિપ્રેઝેન્ટ કરવાના। ખાસ યાદ રાખજો વેલેન્સ ઓર્બિટલના ઇલેક્ટ્રોન રિપ્રેઝેન્ટ કરવાના, વન ટુ થ્રી ફોર ફાઇવ સિક્સ અને સેવન। નિયોન ટેન નંબર, તો ઇલેક્ટ્રોન ટુ એન્ડ એટ, આઉટરમોસ્ટમાં એટ, તો નિયોન વન ટુ થ્રી ફોર ફાઇવ સિક્સ સેવન એટ, તો એ કેટલા ઇલેક્ટ્રોન્સ થઈ ગયા એટ। ઓક્ટેટ ફોલો થઈ ગયું એટલે જ આપણે એને શું કીધું છે ઇનર્ટ ઓર નોવલ, કારણ કે ઇલેક્ટ્રોન એ છે એ ડોનેટ નહીં કરે અને એક્સેપ્ટ નહીં કરે। ક્લિયર? સોડિયમ લઈએ તો કરો તો ટ્રાય, સોડિયમ એટોમિક નંબર ઇલેવન, આવડે છે કોઈને? યસ, વેરી ગુડ, સોડિયમ ઇલેવન નંબર, તો ઓર્બિટમાં ટુ એટ વન, તો આપણે તો આઉટરમોસ્ટ રિપ્રેઝન્ટ કરવાનું, તો આઉટરમોસ્ટમાં ઓનલી કેટલો ઇલેક્ટ્રોન છે વન, તો આ રીતે એનું ડોટ રિપ્રેઝન્ટેશન। વન મોર સલ્ફર આપણે આવશે, તો સલ્ફર છે એનો એટોમિક નંબર કયું થશે સિક્સટીન, તો ઇલેક્ટ્રોન્સ ટુ એટ સિક્સ, તો આઉટરમોસ્ટ ઓર્બિટલમાં કેટલા ઇલેક્ટ્રોન છે સિક્સ, તો સિક્સ ઇલેક્ટ્રોન છે આપણે અહીંયા એરેન્જ કરવાના એરાઉન્ડ સલ્ફર, વન ટુ થ્રી ફોર ફાઇવ અને સિક્સ। ક્લિયર? તો આ રીતે અહીંયા ઇલેક્ટ્રોન છે રિપ્રેઝન્ટ થાય,
This one is known as Lewis dot representation. Okay? હવે આના પરથી આપણે લુઈસ સ્ટ્રક્ચર ફોર્મ કરીએ. એની અંદર કોવેલન્ટ બોન્ડ છે એ ફોર્મ કરીએ. ઓક્ટેટ રૂલ કઈ રીતે ફોલો થાય છે એ આપણે સ્ટડી કરીએ. તો હવે આપણે સ્ટ્રક્ચર ફોર્મ કરીએ, લુઈસ સ્ટ્રક્ચર. ફર્સ્ટ ફોર H2. તો H2 છે મોલિક્યુલ છે, કઈ રીતે ફોર્મ થશે? બાય કોમ્બિનેશન ઓફ ટુ હાઇડ્રોજન એટમ્સ. ટુ હાઇડ્રોજન એટમ છે એ કમ્બાઈન થાય એટલે H2 મોલિક્યુલ છે એ ફોર્મ થશે. તો આ હાઇડ્રોજન, વન હાઇડ્રોજન, આ સેકન્ડ હાઇડ્રોજન, એટોમિક નંબર હાઇડ્રોજન તો કયું થશે? વન વન. તો આના આઉટરમોસ્ટ લુઈસ સ્ટ્રક્ચરમાં વન ઇલેક્ટ્રોન, આના શું થશે? વન ઇલેક્ટ્રોન. બે શેરિંગ કરીને બોન્ડ ફોર્મ કરશે. તો આ વન હાઇડ્રોજન છે એનું વન ઇલેક્ટ્રોન, સેકન્ડ હાઇડ્રોજન છે એનું વન ઇલેક્ટ્રોન. તો આ હાઇડ્રોજન પાસે કેટલા ઇલેક્ટ્રોન થઈ ગયા? ટુ. આ હાઇડ્રોજન પાસે કેટલા ઇલેક્ટ્રોન થઈ ગયા? ટુ. તો બેયના હાઇડ્રોજન આઉટરમોસ્ટ ઓર્બિટલ છે, ફર્સ્ટ ઓર્બિટમાં કેટલા ઇલેક્ટ્રોન આવે? મેક્સિમમ ટુ. ટુ ઇલેક્ટ્રોન થઈ ગયા ફોર બોથ ધ હાઇડ્રોજન. આ હાઇડ્રોજનનો ખુદનો વન અને વન સેકન્ડ હાઇડ્રોજનનો, આ હાઇડ્રોજનનો ખુદનો વન, અનધર વન સેકન્ડ હાઇડ્રોજન. તો અહીંયા ઓક્ટેટ નથી ફોલો થતો, પણ એ કેવું થઈ ગયું? સ્ટેબલ, કારણ કે એની આઉટરમોસ્ટ ઓર્બિટ છે કેવી થઈ ગઈ? કમ્પ્લીટલી ફિલ. આ એક એક્સેપ્શનલ કેસ થઈ ગયું કે અહીંયા ઓક્ટેટ નથી થતું, તો એ કેવું થઈ ગયું? સ્ટેબલ થઈ ગયું. અને અહીંયા કેટલા ઇલેક્ટ્રોન શેરિંગ કરે છે? વન ઇલેક્ટ્રોન પેર છે, વન ઇલેક્ટ્રોન પેર છે આ રીતે શેરિંગમાં. તો એ શું ઇન્ડિકેટ કરશે? સિંગલ બોન્ડ. ટુ ઇલેક્ટ્રોન પેર તો શું થશે? ડબલ બોન્ડ. થ્રી ઇલેક્ટ્રોન પેર તો શું થશે? ટ્રિપલ બોન્ડ. શેરિંગ થઈને આ રીતે થાય તો. તો અહીંયા વન ઇલેક્ટ્રોન પેર ફોર્મ થાય છે. તો એ શું ઇન્ડિકેટ કરે છે? બિટવીન હાઇડ્રોજન એન્ડ હાઇડ્રોજન સિંગલ બોન્ડ, ઓર યુ કેન રાઇટ H2 મોલિક્યુલ. શું ફોર્મ થશે? H2 મોલિક્યુલ. ક્લિયર? ઓક્સિજન માટે જોઈએ O2. થોડુંક હાઈ લેવલનું છે, બરાબર? તમને હું ધીમે ધીમે 11th 12th જ બધા ટોપિક JEE નીટના કરાવું છું, તો ખાસ ધ્યાન રાખવાનું એટલે સમજાય જ જાય. O2 O2 શું કહેવાશે? મોલિક્યુલ. કઈ રીતે ફોર્મ થશે? કોમ્બિનેશન ઓફ ટુ ઓક્સિજન એટમ્સ. બેયનો એટોમિક નંબર કેટલું થશે? 8. એનું ડોટ રિપ્રેઝન્ટેશન કરીએ તો ફર્સ્ટ ઓર્બિટમાં 2 અને આઉટર મોસ્ટમાં 6 ઇલેક્ટ્રોન. તો 1 2 3 4 5 6, આના માટે જ થશે 1 2 3 4 5 એન્ડ 6. હવે ખાસ ધ્યાન રાખજો, આના આઉટર મોસ્ટમાં કેટલા છે? 6. તેનો ઓક્ટેટ કમ્પ્લીટ ઓર આઉટરમોસ્ટ ઓર્બિટ કમ્પ્લીટ કરવા માટે કેટલા ઇલેક્ટ્રોન જોશે? 2. આના આઉટરમોસ્ટમાં 6 છે, તો ઓક્ટેટ ઓર આઉટરમોસ્ટ ઓર્બિટ કમ્પ્લીટ ફિલઅપ થવા માટે કેટલા ઇલેક્ટ્રોન જોશે? 2. તો બે છે એ અહીંયા ઇલેક્ટ્રોન શેરિંગ કરશે. ઓક્સિજન 1 2 3 4 5 6. સેકન્ડ ઓક્સિજન 1 2 3 4 5 6. તો આ યલો છે એ 6 ખુદના અને 2 આ નેબરના, એટલે કેટલા થઈ ગયા? 8. સેમ આની પાસે 6 ખુદના અને 2 આના, એટલે કેટલા થઈ ગયા? 8. તો બેયની આઉટરમોસ્ટ ઓર્બિટલ છે કેવી થઈ ગઈ? કમ્પ્લીટલી ફિલ. બે માટે ઓક્ટેટ છે એ શું થઈ ગયું? ફોલો થઈ ગયું. બટ અહીંયા કેટલા ઇલેક્ટ્રોન પેર શેરિંગ થાય છે? 2 ઇલેક્ટ્રોન પેર. 2 કોવેલન્ટ બોન્ડ ફોર્મ થાય છે, તો દે આર શેરિંગ 2 ઇલેક્ટ્રોન પેર. તો આ રીતે લખાશે ઓક્સિજન, ઓક્સિજન શું કહેવાય? ડબલ બોન્ડ. 2 ઇલેક્ટ્રોન પેર છે એટલે શું થઈ જશે? ડબલ બોન્ડ. અને આને આપણે લખવું હોય તો કઈ રીતે લખીએ છીએ? O2 ડાયએટોમિક થશે. ઓકે, નાવ ઇન N2 અહીંયા 1 ઇલેક્ટ્રોન પેર શેર કરે છે તો સિંગલ બોન્ડ, 2 ઇલેક્ટ્રોન પેર છે તો શું થઈ જશે? ડબલ બોન્ડ. હવે N2 એની અંદર કેટલા એટમ કમ્બાઈન થયા હશે? 2 નાઇટ્રોજન એટમ્સ. એટોમિક નંબર 7, આનો 7 ઇલેક્ટ્રોન્સ કેટલા આવશે? 2 એન્ડ 5. તો આઉટરમોસ્ટ વેલેન્સ ઓર્બિટરમાં બુદ્ધ નાઇટ્રોજન પાસે કેટલા ઇલેક્ટ્રોન હશે? 5. 1 2 3 4 5. અનધર નાઇટ્રોજન લઈએ, 1 2 3 4 અને 5. તો હિયર વન ટુ થ્રી ફોર એન્ડ ફાઈવ.
અહીંયાની પાસે આઉટરમોસ્ટમાં કેટલા ઇલેક્ટ્રોન છે 5 તો એને બીજા કેટલા ઇલેક્ટ્રોન જોશે 3 3 ઇલેક્ટ્રોન જો એની પાસે આવે તો કેટલા થઈ જાય 8 ઓક્ટેટ કમ્પ્લીટ થઈ જાય આઉટરમોસ્ટ ઓર્બિટ કમ્પ્લીટ થઈ જાય તો એ કેવું થઈ જશે સ્ટેબલ સેમ ફોર અનધર નાઇટ્રોજન માટે છે એટલે એના 5 ઇલેક્ટ્રોન્સ આપણે આ રીતે જ લખીએ ઓકે બોન્ડ ફોર્મ કરવો છે એટલે હું આ રીતે સાઈડમાં ભેગા લખું છું 3 4 અને 5 થઈ ગયા હવે આની અંદર જો આ 5 આ અને 3 આ એટલે કેટલા થઈ ગયા 8 ઓક્ટેટ ઇઝ ફોલો આની અંદર આ 3 3 6 7 અને 8 તો બેના આઉટરમોસ્ટ ઓર વેલેન્સ ઓર્બિટમાં કેટલા ઇલેક્ટ્રોન થઈ ગયા 8 એટલે બે કેવું થઈ ગયું સ્ટેબલ અહીંયા કેટલી ઇલેક્ટ્રોન પેર છે 3 ઇલેક્ટ્રોન પેર અહીંયા 1 છે બેના 1 1 ઇલેક્ટ્રોન શેર થઈને 1 ઇલેક્ટ્રોન પેર થાય અહીંયા બેના 2 2 ઇલેક્ટ્રોન શેર થઈને 2 ઇલેક્ટ્રોન પેર્સ થશે અને અહીંયા 3 3 ઇલેક્ટ્રોન શેર થઈને 3 ઇલેક્ટ્રોન પેર્સ થાય ઇટ્સ ઇન્ડિકેટ બિટવીન નાઇટ્રોજન એન્ડ નાઇટ્રોજન શું થઈ જશે ટ્રિપલ બોન્ડ શું કહેવાશે એન ટુ મોલિક્યુલ ક્લિયર હજી આપણે વન મોર એક્ઝામ્પલ લઈએ સીએલ ટુ સીએલ ટુ તો હિયર ક્લોરિન મોલિક્યુલ છે એ ફોર્મ થાય છે બાય ધ કોમ્બિનેશન ઓફ ટુ ક્લોરિન એટમ ટુ ક્લોરિન એટમ છે તો અહીંયા બુદ્ધ ક્લોરિન એટમ છે એનો એટોમિક નંબર તો કેટલું થશે 17 ઇલેક્ટ્રોન્સ કેટલા આવશે 287 ઇન બોથ આઉટરમોસ્ટ ઓર્બિટ છે એની અંદર કેટલા ઇલેક્ટ્રોન આવશે 7 તો અહીંયા આપણે રિપ્રેઝન્ટ કરીએ 1 2 3 4 5 6 7 અહીંયા 1 2 3 4 5 6 એન્ડ 7 તો હિયર આ સીએલ એન્ડ સીએલ બે વચ્ચે શું થશે બોન્ડ ફોર્મ થઈ જશે આની પાસે આઉટરમોસ્ટ ઓર્બિટ ઓર વેલેન્સ ઓર્બિટમાં કેટલા ઇલેક્ટ્રોન છે 7 તો ઓનલી 1 ઇલેક્ટ્રોન રિક્વાયર્ડ ટુ કમ્પ્લીટ ઇટ આની પાસે 7 છે તો 1 ઇલેક્ટ્રોન જોવે છે તો આપણે ક્લોરિન 1 2 3 4 5 6 અને 7 આ ક્લોરિન સેકન્ડ વન ટુ થ્રી ફોર ફાઇવ સિક્સ અને 7 તો આના 7 અને 1 8 થઈ ગયા આના 8 થઈ ગયા બુદ્ધ સાઈડ ઓક્ટેટ છે શું થઈ ગયું ફોલો થઈ ગયું અને અહીંયા 1 ઇલેક્ટ્રોન પેર મીન્સ સિંગલ બોન્ડ બિટવીન ક્લોરિન એન્ડ ક્લોરિન સીએલ ટુ ક્લિયર તો આ રીતે આ લુઈસ સ્ટ્રક્ચર કહેવાય આ રીતે તમારે ડ્રો કરવાના આવશે કેટલા ઇલેક્ટ્રોન કમ્પ્લીટ થવા જોઈએ આઉટરમોસ્ટમાં 8 સો ઇટ ઇઝ નોન એઝ ઓક્ટેટ રોલ ક્લિયર હજી 2 એક્ઝામ્પલ મોર છે આપણે ચેક કરી લઈએ સીએચ ફોર મિથેન તો મિથેન છે એની અંદર કયા એલિમેન્ટ્સ આવશે 1 ઇઝ કાર્બન એન્ડ અનધર ઇઝ હાઇડ્રોજન 1 કાર્બન અનધર હાઇડ્રોજન કાર્બન છે એનો એટોમિક નંબર 6 તો ઇલેક્ટ્રોન છે એ કેટલા આવશે 2N4 આઉટરમોસ્ટ વેલેન્સ ઓર્બિટલમાં 4 હાઇડ્રોજન એટોમિક નંબર 1 તો આઉટરમોસ્ટ ઓર વેલેન્સમાં કેટલા ઇલેક્ટ્રોન આવશે 1 હવે કાર્બન છે એના 1 2 3 અને 4 તો એને ઓક્ટેટ કમ્પ્લીટ કરવા માટે કેટલા ઇલેક્ટ્રોન જોશે 4 તો આપણી પાસે હાઇડ્રોજને કેટલા છે 4 અને ઈચ હાઇડ્રોજન હેવિંગ 1 ઇલેક્ટ્રોન તો અહીંયા દરેક જગ્યાએ હાઇડ્રોજન છે 1 બોન્ડ છે ફોર્મ કરશે તો કેટલા ઇલેક્ટ્રોન થઈ ગયા 8 ઇલેક્ટ્રોન છે એ આપણે થઈ ગયા ઓકે અને આની અંદર કાર્બન છે એની પાસે જો કેટલા ઇલેક્ટ્રોન થઈ ગયા 8 4 ખોદના અને 4 1 1 હાઇડ્રોજનના આ હાઇડ્રોજન પાસે 2 થઈ ગયા કારણ કે આપણે કીધું હાઇડ્રોજનમાં તો કેટલા ઇલેક્ટ્રોન થવા જોઈએ 2 જ કારણ કે એની આઉટરમોસ્ટ ઓર્બિટલ છે એની અંદર 2 ઇલેક્ટ્રોન જ હોય ફર્સ્ટ ઓર્બિટમાં તો હાઇડ્રોજનની કમ્પ્લીટલી ફિલ થઈ ગઈ અને કાર્બનમાં 8 થઈ ગયા એટલે કેવું થઈ ગયું સ્ટેબલ આપણે બોન્ડ છે અહીંયા 1 ઇલેક્ટ્રોન પેર અહીંયા 1 ઇલેક્ટ્રોન પેર 1 ઇલેક્ટ્રોન પેર યુ કેન રાઇટ કાર્બન એન્ડ હાઇડ્રોજન
સિંગલ બોન્ડ અને આપણે શું કહીએ છીએ CH4 ઓકે કમ્પાઉન્ડ હજી H2O લઈએ ટ્રાય કરો તો H2O ડ્રો કરવાની લુઈસ સ્ટ્રક્ચર H2O ઓક્સિજન એટોમિક નંબર કેટલો આવશે 8 ઇલેક્ટ્રોન 2N6 બીજું કયું છે હાઇડ્રોજન ઓનલી 1 ઇલેક્ટ્રોન તો ઓક્સિજન 1, 2, 3, 4, 5 and 6 હાઇડ્રોજન કેટલા ઇલેક્ટ્રોન થઈ ગયા 8 તો ઓક્સિજનનું ઓક્ટેટ છે કેવું થઈ ગયું કમ્પ્લીટ હાઇડ્રોજન હિયર તો આને આ રીતે લખાય આ વન પેર હાઇડ્રોજન ઓક્સિજન. હવે એક નવી વસ્તુ છે એ આપણે જોવાની છે, ખાસ ધ્યાન રાખજો. ઓક્સિજન અહીંયા 1 ઇલેક્ટ્રોન શેરિંગ થયા, આ 1 બોન્ડ અને ઉપરના ઇલેક્ટ્રોન એમનેમ છે, તો આ જે બોન્ડ ફોર્મ કરે ઇટ ઇઝ નોન એઝ બોન્ડિંગ ઇલેક્ટ્રોન પેર, અને ઉપર હોય એને શું કહેવાશે નોન બોન્ડિંગ ઇલેક્ટ્રોન પેર ઓર લોન પેર ઓફ ઇલેક્ટ્રોન્સ. એવું કહે છે કે જે બોન્ડમાં પાર્ટિસિપેન્ટ ન થાય ઇટ ઇઝ નોન એઝ નોન બોન્ડિંગ ઇલેક્ટ્રોન પેર, અને જે બોન્ડ ફોર્મ કરે ઇટ ઇઝ નોન એઝ બોન્ડિંગ ઇલેક્ટ્રોન પેર. મેરેડ થઈ ગયા અને આપણે મેરિડ કહીએ, અને મેરેડ ન થયા અને અનમેરિડ કે વાંઢો કહીએ, એની જેમ અહીંયા જે ઇલેક્ટ્રોન પેર છે એ બોન્ડમાં ફોર્મ યુઝ થાય ઇટ ઇઝ નોન એઝ બોન્ડિંગ ઇલેક્ટ્રોન પેર, અને આ યુઝ નથી થતી તો આને શું કહેવાશે નોન બોન્ડિંગ ઇલેક્ટ્રોન પેર ઓર લોન પેર ઓફ ઇલેક્ટ્રોન. ક્લિયર? તો અહીંયા જે છે આ શું થશે લોન પેર ઓફ ઇલેક્ટ્રોન. હજી વન મોર એક્ઝામ્પલ આપણે જોઈએ. આપણે તો આ જ શીખવાનું છે, હું એક્સ્ટ્રા ઇન્ફોર્મેશન આપું છું. બરાબર, બોન્ડ કઈ રીતે ફોર્મ થાય નહીં. NH3 તો આની અંદર નાઇટ્રોજન એટોમિક નંબર 7, ઇલેક્ટ્રોન્સ 2N5, તો આઉટ ઓફ મોસ્ટમાં કેટલા છે 5, અને હાઇડ્રોજન એની અંદર કેટલા આવશે 1. અહીંયા નાઇટ્રોજન 1, 2, 3, 4, 5 થઈ ગયા નાઇટ્રોજનના 5. કેટલા ઇલેક્ટ્રોન જોવે છે 3 હાઇડ્રોજન તો છે જ આપણી પાસે, ઈચ હાઇડ્રોજન 1 ઇલેક્ટ્રોન થી શેર કરશે. તો આ ઓક્સિજન સરાઉન્ડેડ કેટલા ઇલેક્ટ્રોન્સ થઈ ગયા 8. હાઇડ્રોજનમાં કેટલા થવા જોઈએ 2, આમાંય 2. શેરિંગ વન પેર સિંગલ બોન્ડ NH. આ ઉપરની જે પેર છે એમને એમ રહેશે, એ ક્યાંય બોન્ડમાં પાર્ટિસિપેન્ટ થતી નથી, તો ઇટ ઇઝ નોન એઝ લોન પેર ઓર નોન બોન્ડિંગ ઇલેક્ટ્રોન પેર. તો આ 3 છે એ બોન્ડિંગ ઇલેક્ટ્રોન પેર, અને ઉપર જે છે એ શું કહેવાશે નોન બોન્ડિંગ ઇલેક્ટ્રોન પેર. ક્લિયર? આ 3 છે એ કેવી થશે બોન્ડિંગ ઇલેક્ટ્રોન પેર, અને ઉપરની જે છે એ કેવી થશે નોન બોન્ડિંગ ઇલેક્ટ્રોન પેર. તો એ આપણને ખબર પડવી જોઈએ. આની અંદર ઓલ છે એ કેવી છે બોન્ડિંગ ઇલેક્ટ્રોન પેર, નોન બોન્ડિંગ કેવું થશે 0. તો જે બોન્ડ ફોર્મ કરે દેટ પેર ઇઝ નોન એઝ બોન્ડિંગ ઇલેક્ટ્રોન પેર, અને બોન્ડ ફોર્મ ન કરે એમને મો ઇટ ઇઝ નોન એઝ નોન બોન્ડિંગ ઓર લોન પેર ઓફ ઇલેક્ટ્રોન. ક્લિયર? સ્ટ્રક્ચર આપણે હમણાં ડ્રો કર્યા, H2 મોલિક્યુલ શેર 1 પેર, O2 નંબર ઓફ વેલેન્સ ઇલેક્ટ્રોન આઉટોમોસ્ટમાં ઓક્સિજનમાં 6, 2 શેર પેર, નાઇટ્રોજન આઉટોમોસ્ટમાં વેલેન્સમાં 5, 3 શેર પેર, ક્લોરિનમાં આઉટોમોસ્ટમાં 17 નંબર 287, આ રીતે આવશે 1 શેર પેર, વોટરમાં હાઇડ્રોજનમાં 1, ઓક્સિજનમાં 6, 2 શેર પેર, H2O, મિથેનમાં CH4, આ રીતે છે શેરિંગ થશે. ક્લિયર? મિથેન મોલિક્યુલ્સ.
લિમિટેશન છે એ નેક્સ્ટ ટાઈમ આપણે જોઈશું. હોમવર્ક છે એ ખાસ નોટ ડાઉન કરી લેજો. આની અંદર NH3 આપણે થઈ ગયું, પછી કયું કર્યું, એચ ટુ, એન ટુ, ઓ ટુ, સી એલ ટુ, એચ ટુ અને સી એચ ફોર, આટલા બાકી છે. પી સી એલ ફાઇવ, એચ ટુ એસ ઓ ફોર, સી સી એલ ફોર, સી ઓ ટુ એન્ડ બી ઈ એચ ટુ. ઓકે, તમે ટ્રાય કરજો. નો આવડે તો હું કરાવીશ. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે ડિસ્કસ બધા કરવાના જ છે, પણ એક્સ્ટ્રા પ્રેક્ટિસ માટે મેં આપ્યા છે. થોડાક ડિફિકલ્ટ છે, સી સી એલ ફોર, સી ઓ ટુ, આ ફાઇવ છે એ તમારે સોલ્વ કરવાના છે. જાતે ટ્રાય કરજો, નો આવડે તો કોઈ ઇશ્યુ નથી. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે એ પાછું ડિસ્કસ છે એ કરશું. ઓકે, લાઈન કરેલા છીએ આપણે, થઈ ગયા છે, એટલે તમારે વન ટાઈમ પ્રેક્ટિસ કરી નાખવાના. એક્સ્ટ્રા જે ફાઇવ છે એ તમારે જાતે ટ્રાય કરવાની છે. ઓકે, તો કેમિકલ બોન્ડિંગ છે એની અંદર આપણે ફોર ડિફરન્ટ ટાઈપ્સ ઓફ છે એ બોન્ડ છે એ સ્ટડી કરવાના છે. એમાં આપણે આયોનિક બોન્ડ છે એ કમ્પ્લીટ કર્યું. આયોનિક બોન્ડ છે એની અંદર બોન્ડ કોની વચ્ચે ફોર્મ થશે, કેટાયન એન એનઆયન, પોઝિટિવ આયન એન નેગેટિવ આયન, બે વચ્ચે જે ઇલેક્ટ્રોસ્ટેટિક એટ્રેક્શનથી જે બોન્ડ ફોર્મ થાય ઇટ ઇઝ નોન એઝ આયોનિક બોન્ડ. અને આયોનિક બોન્ડ ફોર્મ થાય ડ્યુરિંગ ફોર્મેશન ઓફ આયોનિક બોન્ડ જે એનર્જી ચેન્જ થશે ઇટ ઇઝ નોન એઝ લેટાઇસ એન્થલ્પી ઓર લેટાઇસ એનર્જી. ક્લિયર? અને સેકન્ડ આપણે જે છે લુઇસ રિપ્રેઝન્ટેશન ઓર લુઇસ સ્ટ્રક્ચર છે આપણે શીખ્યા. લુઇસ ડોટ રિપ્રેઝન્ટેશન છે એની અંદર આપણે કયા ઇલેક્ટ્રોન રિપ્રેઝન્ટ કરવાના છે, આઉટર મોસ્ટ ઓર્બિટ ઓર વેલેન્સ ઓર્બિટ છે એના ઇલેક્ટ્રોન છે આપણે રિપ્રેઝન્ટ કરવાના છે. અને પછી આપણે એની અંદર બોન્ડ ફોર્મેશન છે એ કર્યું. એની અંદર પેર છે, શેરિંગ વન પેર હોય તો શું ઇન્ડિકેટ કરે, સિંગલ બોન્ડ. શેરિંગ ટુ ઇલેક્ટ્રોન પેર હોય તો શું થશે, ડબલ બોન્ડ. થ્રી ઇલેક્ટ્રોન પેર હોય તો શું થશે, ત્રિપલ બોન્ડ. ક્લિયર? આપણે એ રીતે છે, એન ટુ તો ત્રિપલ બોન્ડ, ઓ ટુ તો ડબલ બોન્ડ, એચ ટુ તો સિંગલ બોન્ડ, આપણે એ રીતે કર્યું. અને જે ઇલેક્ટ્રોન પેર છે બોન્ડની અંદર પાર્ટિસિપેન્ટ થતી હોય ઇટ ઇઝ નોન એઝ બોન્ડિંગ ઇલેક્ટ્રોન પેર, અને પાર્ટિસિપેન્ટ ન થતી હોય એને આપણે શું કહેશું, નોન બોન્ડિંગ ઇલેક્ટ્રોન પેર ઓર લોન પેર ઓફ ઇલેક્ટ્રોન. ક્લિયર? એની ડાઉટ્સ? સિમ્પલ હતું લેક્ચરમાં, આજે કરાવ્યું ફરીવાર છે કરી નાખજો. કોઈ ટોપિક ન સમજાણું હોય તો ફરીવાર વિડીયો છે એ તમારે જોઈ લેવાનો. ઓકે, નેક્સ્ટમાં આપણે પાછું કોવેલન્ટ બોન્ડ છે અને આપણે ડિટેલમાં જઈશું. અને એની અંદર ટુ ટાઈપ છે, વન ઇઝ પોલાર એન્ડ અનધર કયું આવશે, નોન પોલાર કોવેલન્ટ બોન્ડ છે એ કરશું. ઓકે, આઈ હોપ કે બધો ટોપિક છે તમને સમજાઈ ગયા હશે. હોમવર્ક છે ખાસ વ્યવસ્થિત છે, તમારે લુઇસ સ્ટ્રક્ચર છે ડ્રો કરવાના છે. ડાઉટ હોય તો નેક્સ્ટ લેક્ચરમાં ડિસ્કસ થઈ જશે. સ્ટાર્ટ કર્યા એ બધા જ હું ફરીવાર પાછું નેક્સ્ટ લેક્ચરમાં તમને શીખવાડીશ. ખાસ થોડુંક ઇન્ટરેસ્ટ લેજો તમે, બરાબર, કારણ કે આ બધા ટોપિક છે તમારે થોડાક તમારા લેવલ કરતાં હું હાઈ લેવલે લઈ જાઉં, તો થોડુંક પ્રેક્ટિસ કરશો એટલે તમને આવડી જ જશે. ઇલેવન ટ્વેલ્થ માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે એ આપણે કરીએ છીએ. ઓકે, થેન્ક યુ વેરી મચ, બેસ્ટ ઓફ લક. પાછા નેક્સ્ટ વીક આપણે મળશું.